મારું નામ કેશવજી નથુ શાહ. મને બધા કોલંબો તરીકે ઓળખે છે. અને ઓસ્વાલ કનેક્ટ મને જે એવોર્ડ આપ્યો તે બદલ આખી ટીમનો હું આભાર માનું છું. ઓસ્વાલ એસોસિએશન યુકે વેસ્ટ એરિયામાં હું 42 વર્ષનો હતો ત્યારથી કામ કરું છું. અને મારી ઉંમર અત્યારે 91 છે. જ્યારથી જોઈન થયો ત્યારે કમિટીમાં હું હતો, મેમ્બરશીપનું સંભાળતો હતો, મેમ્બરશીપનું, રિલિજન અને સોશિયલ. શરૂઆતમાં મેં એ સંભાળ્યું ત્રણે. ત્યાર પછી સોશિયલ અને રિલિજન મેં ન સંભાળ્યું, પણ કોઈ બીજાએ સંભાળ્યું. અને અત્યાર સુધી મેમ્બરશીપનું હું સંભાળું છું. પહેલાં હું ચાય બહુ પીતો હતો, દિવસમાં 6 થી 7 વખત. ત્યાર પછી ચાય બંધ કરી અને દિવસના 1 પોઈન્ટ દૂધ 1 કે 2 પોઈન્ટ દૂધ પી જાઉં છું. અત્યારે પણ દૂધ પી જાઉં છું. અને મારી ખોરાકી પહેલાં સારી હતી, પણ અત્યારે ઓછી થઈ ગઈ છે. જો યંગસ્ટર નહીં આવે આપણી સંસ્થા એસોસિએશનમાં, તો ભવિષ્યમાં મારા જેવા બુઢા જે સંભાળે છે એ તો ઉપર જવાના છે ગમે ત્યારે. તો ત્યાર પછી સંભાળશે કોણ એ પણ વિચાર કરવાનો છે. એ પણ વિચારવા જેવી વાત છે. યંગસ્ટરને હું રિક્વેસ્ટ કરું છું કે તમે ઓસ્વાલ એસોસિએશન યુકેની કમિટીમાં આવો અને તમારા નવા આઈડિયા આપો, એ મારી રિક્વેસ્ટ છે.